हेलो फ्रेंड्स, आज આપણે આંબલીનો ઉપયોગ કર્યા વગર આંબલીની ખાટી મીઠી ચટણી બનાવીશું। આ ચટણીનો ઉપયોગ તમે વિવિધ જાતના ભજીયા, દાબેલી, પાણીપુરી, સમોસા, ઘૂઘરા, ભેળ કે પછી કોઈપણ ચાટમાં કરી શકો છો। સાથે જો તમારા ઘરમાં વડીલો સ્નાયુઓના દુખાવાના લીધે આંબલી ન ખાતા હોય તો એ પણ આ ચટણી હોશે હોશે ખાશે। તો ચાલો આ ખાટી મીઠી અને ટેસ્ટી એવી ચટણી બનાવવાનું શરૂ કરીએ। તો આંબલીના ઉપયોગ વગર ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી બનાવવા માટે સૌપ્રથમ મેં અહીં અડધો કપ જેટલો ખજૂર લીધો છે। આ ખજૂરને સાફ કરી ઠળિયા કાઢી અને આ રીતે નાના પીસ કરી લીધા છે। આ રીતે પીસ કરી અને ત્યારબાદ એને બોઇલ કરવાથી તે ઝડપથી બોઇલ થઈ જાય છે। તો હવે આ ખજૂરના પીસને હું એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ। હવે આપણે એને પલાળવાના છે। તો એના માટે મેં અહીં સાઈડમાં ગરમ પાણી રાખ્યું હતું। તો હવે આપણે ખજૂર ડૂબે એટલું નોર્મલ ગરમ પાણી એમાં એડ કરી દઈશું। ગરમ પાણી ખજૂરમાં આ રીતે એડ કરી અને એને પલાળીને રાખવાથી ખજૂર ઝડપથી સોફ્ટ થઈ જશે અને આપણે બોઇલ કરવામાં પણ ઓછો ટાઈમ લાગશે। જો તમારો ખજૂર પહેલેથી જ સોફ્ટ હોય તો તમારે આ રીતે પલાળવાની કોઈ જ જરૂર નથી, નહીંતર એને 10 થી 15 મિનિટ માટે આ રીતે પલાળી અને સાઈડમાં રાખી દઈશું। તો લગભગ 15 મિનિટ સુધી ગરમ પાણીમાં ખજૂરને પલાળ્યા બાદ તમે જોઈ શકો છો કે સરસ સોફ્ટ થઈ ગયો છે। આપણે આ ચટણીમાં આંબલીનો ઉપયોગ નથી કરવાના એટલે મેં અહીં આંબલી એમાં એડ નથી કરી, નહીંતર તમે ખજૂર અને આંબલીને સાથે જ ગરમ પાણીમાં પલાળી અને રાખી શકો છો। હવે એને બોઇલ કરવા માટે મેં અહીં કુકર લીધું છે। હવે આ ખજૂરને પાણી સહિત કુકરમાં એડ કરી દઈશું। જો તમારે ખુલ્લા વાસણમાં કે કડાઈમાં તમારે બોઇલ કરવું હોય તો એ પણ કરી શકો છો, પણ કુકરમાં ઝડપથી બોઇલ થઈ જાય છે। હવે એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું। બસ હવે કોઈ જ વસ્તુ એડ કરવાની જરૂર નથી। જો તમને જરૂર લાગે તો થોડું પાણી એડ કરી કુકરનું ઢાંકણ બંધ કરી અને એક વિસલ થાય ત્યાં સુધી તેને બોઇલ થવા દેવાનું છે। તો મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર એક વિસલ કરી લીધા બાદ કુકરમાંથી પ્રેશર રિલીઝ થાય ત્યારબાદ આપણે એને કુકરનું ઢાંકણ ખોલીશું અને તમે જોઈ શકો છો કે આપણો ખજૂર સરસ સોફ્ટ થઈ ગયો છે અને સરસ બફાઈ ગયો છે। તો હવે એને મેશ કરવા એટલે કે લિક્વિડ ફોર્મમાં લાવવા માટે આપણે એમાં બ્લેન્ડર ફેરવી દઈશું। આ રીતે બ્લેન્ડર ફેરવી અને ચટણી બનાવવાથી ખજૂરનો વેસ્ટ થોડો ઓછો નીકળશે। તો લગભગ 1 મિનિટ જેવું મેં આ ખજૂર અને પાણીને બ્લેન્ડ કરી લીધું છે। તમે આ પ્રોસેસ મિક્સર જારમાં પણ કરી શકો છો। તો હવે આપણે એને ગાળવાનું છે। તો એના માટે મેં જે વાસણમાં ઉકાળીશું એ કડાઈ અને સાથે સ્ટ્રેનર લઈ લીધું છે। હવે એમાં આપણે બ્લેન્ડ કરેલી ચટણી એડ કરી દઈશું અને કુકરમાં પણ હજી થોડું વધારે પાણી એડ કરી અને સારી રીતે સાફ કરી અને બધું જ પાણી સ્ટ્રેનરમાં એડ કરી દઈશું અને હવે ચમચીની મદદથી ગોળ ગોળ ચલાવતા જઈ અને બધી જ ખજૂરના પાણીને નીચે ગાળી લઈશું। ગુજરાતી ભજીયા માટેની આ સ્પેશિયલ ચટણી છે। જો તમે મેથીના ગોટા, બટાટા વડા કે પછી મકાઈના ભજીયા બનાવતા હોય તો એની સાથે આ ચટણીનો ટેસ્ટ એકદમ સરસ આવશે। તો હવે આપણી ચટણી સરસ ગળાઈ ગઈ છે। તો હવે આપણે એને ગરમ કરવા માટે ગેસ ઉપર રાખી દઈશું। તો હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી આપણે ગાળીને રાખેલા ખજૂરના પાણીને ગેસ પર હવે ઉકળવા દઈશું। આ ચટણી એકવાર ઉકળવાનું સ્ટાર્ટ કરે ત્યારબાદ જ આપણે એમાં બાકીના મસાલા એડ કરીશું। તો લગભગ 1 મિનિટની અંદર જ પાણી ઉકળવા લાગશે। તો હવે એમાં આપણે 2 ચમચી જેટલો ગોળ એડ કરીશું। અહીં ગોળ તમારે સફેદ કે પીળો એડ કરવાનો છે। જો તમે ડાર્ક ગોળ એડ કરશો તો ચટણીનો કલર પણ ડાર્ક થઈ જશે। તો હવે આમાં આપણે ચટણીનો ટેસ્ટ વધારવા માટે બાકીના મસાલા એડ કરી લઈએ। તો સૌપ્રથમ અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને સાથે જ 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું। સાથે જ ચપટી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને ચટણીને સ્પાઇસી બનાવવા માટે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને સાથે ચટણીનો કલર એકદમ સરસ રેડ આવે એના માટે 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું। હવે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું। અહીં આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે। હવે આપણે ગોળને ઓગળે ત્યાં સુધી આપણે એને બોઇલ કરવાનું છે। અહીં તમે ચટણીની કન્સિસ્ટન્સી જોઈ શકો છો। જો તમારે વધારે પાતળી જોતી હોય તો તમે અહીં થોડું વધારે પાણી એડ કરી શકો છો અને હજી થોડી ઉકળશે એટલે થોડી વધારે ઘટ્ટ થશે।
તો મેં અહીં લગભગ 3 થી 4 મિનિટ જેવું ચટણીને ઉકળવા દીધું હતું. તો તમે જોઈ શકો છો કે કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાથી આપણી ચટણીનો કલર એકદમ સરસ આવ્યો છે. જો તમારા ઘરમાં રહેલા વડીલો કમર, પગ કે સ્નાયુના દુખાવાને લીધે આંબલી ખાવાનું ટાળતા હોય તો તમે એને આ રીતે ચટણી બનાવીને ખવડાવશો તો તે હોશે હોશે ખાશે. તમારે એના માટે અલગથી બીજી ચટણી નહીં બનાવવી પડે. હવે આ ખજૂરની મીઠી ચટણી બની ગઈ છે. તો એને ખટાશ આપવા માટે અહીં મેં 2 લીંબુનો રસ કાઢી લીધો છે. એ લીંબુનો રસ તમારે ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ જ એડ કરવાનો છે. ગેસની ફ્લેમ બંધ કરી અને લીંબુનો રસ એડ કરી અને ફરીથી એકવાર સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણી આ ચટણી રેડી થઈ ગઈ છે. તો હવે એને આપણે થોડી ઠંડી થવા દઈશું. જો તમે લસણ ખાતા હોય તો અહીં મરચું પાવડર અને લસણની ચટણી જરૂરથી એડ કરજો. એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો હવે આ ઠંડી થાય ત્યારબાદ એને સર્વ કરીશું. આ ચટણીને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આંબલીના ઉપયોગ વગરની ખાટી મીઠી ચટણીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી ઇટ હેલ્ધી, કુક હેલ્ધી.